કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું કચ્છની ખૂબ જ ફેમસ એવી છીબા ઢોકળીની રેસીપી। અને આ રેસીપી છે એ એકદમ ઓછા તેલમાં બનતી હોવાથી જે લોકો ડાયટિંગ કરે છે એની માટે ખૂબ જ ઉપયોગી છે। તો ચલો રેસીપી શરૂ કરીએ। અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો છીબા ઢોકળી બનાવવા માટે એક બોલમાં આપણે 1 કપ ચણાનો લોટ છે લેશું, જેને આપણે પહેલાં ચાળી લેશું। ચણાના લોટની કોઈ પણ વસ્તુ બનાવો તો ચણાનો લોટ ચાળીને જ વાપરવો। તમે જો ચાળીને રાખતા હોય ઘરમાં છતાં પણ જ્યારે બનાવો ત્યારે ચાળીને જ વાપરવાનો। તો ચણાનો લોટ ચડાઈ ગયો છે। હવે આપણે એમાં એડ કરીશું 1/2 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ, તમે ઓછી પણ વાપરી શકો, અને 1 ટેબલસ્પૂન જેટલા લીંબુનો રસ। અને ત્યારબાદ આ ઢોકળી પોચી બને એની માટે 1 ટેબલસ્પૂન જેટલું તેલ, અહીં મેં સિંગ તેલ વાપર્યું છે, અને 1/2 ટેબલસ્પૂન જેટલી તીખી મરચી અને આદુની પેસ્ટ। હવે 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી છે એને હાથેથી આપણે ક્રશ કરીને નાખી દઈશું। અને અહીં તમે કોથમીર નાખવા માંગતા હોય તો એ પણ એડ કરી શકાય। તો બધી વસ્તુ નખાઈ ગઈ છે। હવે આપણે પહેલાં આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું અને ત્યારબાદ છીબા ઢોકળી માટેનું બેટર બનાવીએ। તો અહીં બેટર બનાવવા માટે મેં 1/3 કપ જેટલું પાણી લીધું છે। આ ઢોકળીનું બેટર છે એ થોડું કઠણ હોય છે, એકદમ જે આપણે ઢોકળા કે જ્યારે ઢોકળીનું શાક બનાવીએ ત્યારે બનાવીએ છીએ એ ટાઈપનું બેટર નથી હોતું। અહીં આપણે જે બેટર છે એને છીબા અથવા તો થાળીમાં રાખી અને ત્યારબાદ એને પકવવાનું હોય છે। એટલા માટે આ બેટર છે થોડું એવી રીતે રાખવાનું કે થાળીમાંથી જ્યારે તમે ઉલટી કરો તો એ પડી ન જાય। તો 1/3 કપ પાણીનો ઉપયોગ કરી અને આ બેટર છે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે। હવે આપણે આ બેટરમાંથી બનાવીશું છીબા ઢોકળી। તો હવે છીબા ઢોકળી બનાવવા માટે મેં અહીં એક થાળી લીધી છે। તમે થાળીની જગ્યાએ છીબાનો પણ ઉપયોગ કરી શકો। તો આપણે આવી થાળી લેવાની છે કાંઠાવાળી હોય, અથવા તો આવું છીબું લેવાનું કે જેમાં અંદરની સાઈડ તમે બેટર નાખો તો એ નીચે પડી ન જાય। હવે આપણે આમાંથી 2 થી 3 નાના ચમચા જેટલું બેટર લેવાનું છે અને થાળીમાં એકદમ પતલું એવું પાથરી લેવાનું છે। છીબા ઢોકળી એકદમ પાતળી હોય છે, તો અહીં છીબા ઢોકળી છે એ જ્યારે બનાવવી હોય ત્યારે થાળીમાં બેટર પાથરવા માટે બેટર હંમેશા થોડું કઠણ હોવું જોઈએ। તમે જોઈ શકો છો એકદમ ઢીલું બેટર હશે તો આવી રીતે પથરાશે નહીં। તો બધું જ એકદમ મેં સારી રીતે ફેલાવી દીધું છે અને આખી થાળી છે એમાં એકદમ પાતળું લેયર છે પથરાઈ ગયું છે। અને છીબા ઢોકળીનું બેટર જ્યારે થાળીમાં પાથરો ત્યારે તેલ નથી લગાડવાનું, તેલ લગાડવાથી બેટર લસરી જાય છે એટલા માટે। તો બેટર સરસ રીતે પથરાઈ ગયું છે। થાળી ઉલટી કરીને પણ બતાવી દઉં તો બેટર નીચે પડતું નથી। હવે આપણે આ બેટરને સ્ટીમ કરવાનું છે। તો અહીં મેં એક તપેલામાં પાણી ગરમ કરવા રાખી દીધું હતું, સાથે એમાં લીંબુ નાખીશું એટલે તપેલું છે કાળું નથી થતું। હવે થાળીને આવી રીતે ડાયરેક્ટ ઊંધી જ રાખી દઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આ ઢોકળીને આપણે 3 થી 4 મિનિટ માટે સ્ટીમ કરી લેવાની છે। પાતળું બેટર હોવાને લીધે તરત જ સ્ટીમ થઈ જાય છે। ત્યાં સુધીમાં આપણે બીજી જે થાળી છે એમાં બેટર પાથરી લેશું। તો બીજી થાળીનું બેટર પાથરશો ત્યાં સુધીમાં જે આપણે થાળી સ્ટીમ કરવા રાખી છે સ્ટીમ થઈ જશે। તો હવે ચેક કરી લઈએ, 3 થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે। હળવેથી ગરમ થાળી હોવાના લીધે ધ્યાનથી એને પલટાવવાની છે અને તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે અને હાથેથી અડીએ તો એ ચીપકતું પણ નથી। તો આપણી આ છીબા ઢોકળી છે તૈયાર થઈ ગઈ છે। તો આપણે એને કાઢી લેશું અને જે બીજી થાળી તૈયાર કરી હતી એને આપણે ઉલટી રાખી અને એને સ્ટીમ કરવા રાખી દઈશું। હવે જે થાળી છે સ્ટીમ થઈ ગઈ છે, ગરમ ગરમ જ હોય ત્યાં જ એમાં 1 ચમચી જેટલું તેલ નાખી અને એને સ્પ્રેડ કરી લેવાનું, જેનાથી આપણી જે ઢોકળી છે એમાં થોડી શાઇન પણ આવશે। અને ત્યારબાદ ઉપરથી થોડો અચાર મસાલો અથવા તો લાલ મરચું પાવડર તમે છાંટી શકો। મેં અહીં અચાર મસાલો છાંટ્યો છે। જો તમારે અચાર મસાલાની રેસીપી જોવી હોય તો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી છે। હવે આપણે આ છીબા ઢોકળીને કટ કરી લઈશું। તો કટ થઈને તૈયાર છે। હવે ગરમ ગરમ જ આપણે એને તવીથાની મદદથી કાઢી લેવાની છે। તો સ્ટાર્ટિંગમાં કિનારીથી હળવેથી કાઢી અને ત્યારબાદ આપણે એને એક જ લાઇનમાં તવીથાની મદદથી કાઢતા જવાનું। તમે જોઈ શકો છો થાળી એકદમ ચોખ્ખી છે, એનો મતલબ છીબા ઢોકળી પરફેક્ટ સ્ટીમ થઈ છે। અને હવે આપણે એક જ લાઇનમાં એને આવી રીતે હળવેથી કાઢી લેશું। તો આખી જે સ્ટ્રીપ છે નીકળી ગઈ છે। તો આપણી આ પરફેક્ટ છીબા ઢોકળી તૈયાર થઈ ગઈ છે। તો ખૂબ જ ઓછા તેલમાં બનતી આ છીબા ઢોકળી છે એ ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે। બસ પાણીનું પરફેક્ટ માપ હોય તો તમે પણ આવી રીતની છીબા ઢોકળી ઘરે બનાવી શકો છો। મેં થાળીમાં બનાવી છે, તમે છીબામાં પણ બનાવી શકો। તો આવી રીતે બધી જ સ્ટ્રીપ હું કાઢી લઈશ
આ છીબા ઢોકળીને મેં અહીં અચાર મસાલો અને સિંગ તેલ સાથે સર્વ કરી છે. તમે તલનું તેલ ખાતા હોય તો એની પણ સાથે સર્વ કરી શકો. હું તમને એક તોડીને પણ બતાવું. એકદમ પતલી પતલી આ છીબા ઢોકળી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.